મને તું બહુ ગમે છે. પછી એ કંઈ પણ હોય, તારી મંત્રમુગ્ધ કરી દેતી વાતો હોય કે પછી તારો મીઠો ગુસ્સો કે પછી પરિસ્થિતિ મુજબ બદલાતો તારો સ્વભાવ. તું ભલે પોતાના વ્યક્તિત્વ અને લાગણીઓને લઈને વ્યાકુળ રહેતી હોય કે ભલે પછી પોતાના કામને લઈને સમર્પિત હોય. તું ગમે તેટલી વ્યસ્ત થઈ જાય કે ગમે તેટલી મૂંઝવાઈ જાય, તો નિરંતર પ્રયાસ કરતી જ રહેજે, કેમ કે હું હંમેશા તારી સાથે જ છું. તું ભલે તારા પ્રયત્નો પર પુનર્વિચાર કરતી હોય કે ભલે તારા કર્મના પરિણામથી નિરાશ હોય, તારી જીવનમાં આજે ઉકેલલક્ષી વિચારધારા છે, તેનાથી આપોઆપ થોડા સમય પછી બધું સારું થઈ જ જાય છે અને તારી પ્રગતિની પ્રશંસા અને સંતોષથી તારા ચહેરા પર જે સ્મિત આવે છે તે જોઈને મારું મન પણ પ્રફુલ્લિત થઈ જાય છે. તારા આટલા ગુણી હોવા છતાં સ્વયંને વધારે ઉમદા બનાવવાના વિચારથી જ તું બાકી બધા કરતાં અલગ તરી આવે છે. ભલે તને તારી મહત્વાકાંક્ષા ના ખબર હોય, પણ મારા જીવનમાં તારા અસ્તિત્વથી જ મને ખૂબ આનંદ થાય છે. તું હંમેશા ખુશ રહે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે, બસ એટલી જ ઈચ્છા છે મારી. તું ભલે તારી લાગણીને વ્યક્ત ના કરે, પણ તારા હૃદયમાં મારા માટે જે પ્રેમ છે એને હું ખૂબ સારી રીતે અનુભવું છું, એટલે કદી તારા પ્રયત્નો પર સવાલ ના કરતી. તારા મનમાં અત્યાર સુધી જે પણ ડર ઘર કરી ગયા છે એમને એક ક્ષણમાં તો દૂર નહીં કરી શકું. હા, પણ આજીવન એવા પ્રયત્નો જરૂર કરીશ કે જેથી તારા મનનો ભાર થોડો હળવો થઈ જાય અને આ ચહેરા પર સ્મિત કાયમ માટે સ્થાયી થઈ જાય. જીવનમાં ગમે તેટલા ઉતાર ચઢાવ આવે, તું નિશ્ચિંત થઈને લાગણી વ્યક્ત કરજે. હું જરૂર પ્રયત્ન કરીશ તને સમજવાનો, એટલે તું કદી ગભરાતી નહીં. હું ડગલે ને પગલે તારી સાથે જ છું, એટલે તું કદી હતાશ થતી નહીં. ગયા ભવમાં સાચે મેં કોઈ સત્કર્મ કર્યા હશે કે જેથી આ ભવમાં તારા પ્રેમનું સૌભાગ્ય મને પ્રાપ્ત થયું છે. હું પ્રસન્ન છું, કારણ કે મારા જીવનમાં તારું અસ્તિત્વ છે અને મારા હૃદયમાં તારા માટે ખૂબ પ્રેમ છે.